રેસ્ટોરન્ટ જેવી સોફ્ટ ઇડલી ઘરે બનાવીએ એટલે દાળ ચોખા પલાળવા, પીસવા, આથો આપવો, ટૂંકમાં 2 દિવસે ઇડલી બને અને તે પણ સોફ્ટ બને એની કોઈ ગેરંટી નહીં. તો ચાલો મન થાય ત્યારે ફક્ત પાણી ઉમેરી માત્ર 20 મિનિટમાં સોફ્ટ જાળીદાર ઇડલી બનાવવાનું પ્રીમિક્સની રીત બતાવું. આ વિડીયોમાં આપેલ પરફેક્ટ માપથી ઇડલી પ્રીમિક્સ બનાવી અને મહિના સુધી સ્ટોર કરી શકાય છે, જેથી ફોરેન રહેતા બાળકોને પણ મોકલીએ તો ઉપયોગી થાય. ઇન્સ્ટન્ટ ઇડલી બનાવવા માટેનું પ્રીમિક્સ બનાવવા માટે અહીં મેં ઇડલીના ચોખા લીધા છે. ઇડલીના ચોખાના બદલે રેગ્યુલર ખીચડીયા ચોખા પણ વાપરી શકાય છે. તો પરફેક્ટ ઇડલીનું પ્રીમિક્સ બનાવવા માટે 3 કપ ચોખા લેવાના છે, જે આપણે મોટા વાસણમાં ઉમેરી દઈશું. 3 કપ ચોખા સામે અહીં 1 કપ અડદની દાળ ઉમેરવાની. બહાર જેવી સોફ્ટ ઇડલી બનાવવા માટે આ પરફેક્ટ માપ છે. હવે ઉમેરેલા દાળ ચોખામાં ચોખ્ખું પાણી દાળ ચોખા ડૂબી જાય ને એટલું ઉમેરવાનું છે અને ત્યાર પછી પાણીમાં દાળ ચોખા ઘસી અને સાફ કરી લેવાના, જેથી ઉપર થોડો ધૂળ કચરો હોય ને તો તે દૂર થઈ જાય. દાળ ચોખા સાફ થઈ જાય ને એ પછી ડોળા થયેલા પાણીને કાઢી લેવાનું અને ત્યાર પછી કિચન નેપકિન પર સાફ કરેલા દાળ ચોખાને ફેલાવવા માટે ઉમેરી દઈશું અને તેને આ રીતે ફેલાવી દેવાના. કારણ કે પ્રીમિક્સ બનાવવું છે તો દાળ ચોખા એકદમ સુકાયેલા હોવા તો જરૂરી છે, જેથી તે લાંબો સમય સાચવી શકાય. અહીં કિચન ટોવેલ પર દાળ ચોખા ફેલાવી લીધા પછી 8 થી 10 કલાક તડકામાં સૂકવી દેવાના, જેથી તેમાંથી મોઇસ્ચરનો ભાગ હોય ને તો તે સાવ દૂર થઈ જાય. લગભગ 12 કલાક તડકે સૂક્યા પછી અહીં જોઈ શકાય છે કે દાળ ચોખા સાવ સુકાઈ ગયા છે. તેની અંદર જરા પણ મોઇસ્ચર નથી. પરફેક્ટ એકદમ સરસ દાળ ચોખા સુકાઈ ગયા હશે ને તો જ બનતું ઇડલીનું પ્રીમિક્સ છે ને તે લાંબો સમય સુધી એવું સરસ ફ્રીઝ વગર સાચવી શકાશે. બસ હવે મિક્સરનો ગ્રાઇન્ડિંગ જાર લઈ તેમાં સુકાયેલા દાળ ચોખા છે ને તે બધા જ ઉમેરી દેવાના છે, કારણ કે આપણે ઇડલીનું પ્રીમિક્સ બનાવીએ છીએ. હવે સાથે અડધો કપ ચોખાના પૌવા લઈશું અને તે પણ દાળ ચોખા સાથે ઉમેરી દેવાના. પૌવા ઉમેરવાથી આ ઇડલી ઇન્સ્ટન્ટ બનાવીએ ને તો પણ એકદમ જાળીદાર ફ્લફી બનશે. તેની સાથે જ 1 ટેબલ સ્પૂન મીઠું ઉમેરશું અને 1 ટીસ્પૂન બેકિંગ સોડા લઈ તે પણ ઉમેરી દેવાનું. અને ઇન્સ્ટન્ટ ઇડલી બનાવવા માટે બેકિંગ સોડા ઉમેરવો જરૂરી છે. હવે ગ્રાઇન્ડિંગ જારનું ઢાંકણ ઢાંકી એકદમ સરસ પીસી લેવાનું છે. અહીં પીસ્યા પછી જોઈ શકાય છે કે ભાખરી જેટલું કરકરું પણ નહીં અને રોટલીના લોટ જેટલું સોફ્ટ નહીં તેવા દાળ ચોખા પીસાઈ ઇડલીનું પ્રીમિક્સ બની અને તૈયાર થઈ ગયું છે. અને જાળીદાર ઇડલી બનાવવા માટે થોડો એવો કરકરો આ લોટ રાખવો જરૂરી છે. બસ મહિનાઓ સુધી સચવાય તેવું પ્રીમિક્સ તો બની તૈયાર છે. તો આ પ્રીમિક્સને સાચવવા માટે કાચના કન્ટેનરમાં ભરીએ ને એ પહેલા 1 કપ જેટલું ઇડલીનું પ્રીમિક્સ છે ને તે અલગ કાઢી લઈએ, જેથી તેમાંથી સોફ્ટ ઇન્સ્ટન્ટ ઇડલી બનાવીએ અને તે કેવી સોફ્ટ બને છે તે પણ જોઈએ. 1 કપ ઇડલીના પ્રીમિક્સને એક પોળા વાસણમાં ઉમેરી દેવાનું અને એ પછી સહેજ એવું હુંફાળું ગરમ પાણી છે ને તે આ પ્રીમિક્સમાં ઉમેરી ચમચા વડે મિક્સ કરતું જવાનું છે. પાણી એકસાથે ના ઉમેરતા જોઈએ ને એ પ્રમાણે ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું, જેથી આ મિશ્રણમાં લમ્પ્સ ના પડે. અને સાથે જ દાળ ચોખાને જોઈએ ને એ પ્રમાણે તે પાણી પણ ધીમે ધીમે શોષતા જશે. ટોટલ 1/2 કપ જેટલું પાણી મેં ઉમેરી દીધું છે અને મિક્સ કરતા લમ્પ્સ વગરના ઇડલીનું પ્રીમિક્સમાંથી ઇડલી બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરને લગભગ 1 મિનિટ સુધી સતત એક સાઈડ આ રીતે ચલાવવાનું છે, જેથી તેની અંદર એકદમ સરસ એર બબલ્સ ભરાઈ જાય. મિશ્રણ થોડું એવું ફ્લફી થશે અને પ્રીમિક્સમાંથી ઇન્સ્ટન્ટ સોફ્ટ ઇડલી બની અને તૈયાર થાય. સતત ચલાવ્યા પછી હવે બનેલા મિશ્રણને ઢાંકણ ઢાંકી 20 મિનિટ માટે એમ જ રાખી દઈશું અને એ દરમિયાન ઇડલીનું પ્રીમિક્સ આપણે લાંબો સમય સાચવવા માટે કાચનું એક કોરું કન્ટેનર લઈ લેવાનું. ઇન્સ્ટન્ટ જાળીદાર સોફ્ટ ઇડલી બનાવવા માટેનું આ પરફેક્ટ માપથી ઇડલીનું પ્રીમિક્સ છે ને તે આ રીતે બનાવી અને એરટાઇટ કાચના કન્ટેનરમાં કે પ્લાસ્ટિકના કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો તે 2 થી 3 મહિના સુધી ફ્રીઝ વગર રૂમ ટેમ્પરેચર પર સારું રહે છે અને ફ્રીઝમાં રાખો ને તો 6 થી 8 મહિના સારું રહેશે. અને જ્યારે પણ તમારે ઇડલી બનાવવી હોય અથવા તો તમારા બાળકો બહાર ફોરેન ભણતા હોય ને તેને મોકલવું હોય ને તો તેના માટે તો ખૂબ જ ઉપયોગી થશે. અહીં ધીમે ધીમે બધું પ્રીમિક્સ કન્ટેનરમાં ભરાઈ ગયા પછી ઢાંકણ ઢાંકી દઈશું અને આ પ્રીમિક્સ ભરેલા કન્ટેનરને કોઈ પણ એક કોરી જગ્યાએ રાખી દેવાનું. બીજી સાઈડ 20 મિનિટ પછી ઇડલીનું પ્રીમિક્સનું બેટર છે ને તે જોઈ શકાય છે કે તેમાં થોડા એવા બબલ્સ થયા છે, મીન્સ કે સહેજ આથો આવવાની શરૂઆત થઈ છે. તો આ મિશ્રણને ફરીથી 1 મિનિટ માટે સતત આ રીતે ચલાવશું, જેથી હજી થોડી વધારે એર બબલ્સ ભરાય અને ઇડલી એકદમ જાળીદાર સોફ્ટ બને. હવે બીજું કાંઈ જ ના ઉમેરતા ઇડલી સ્ટેન્ડના દરેક મોલ્ડમાં અહીં મેં તેલ લગાવી લીધું છે.
તો આ સમયે દરેક મોલ્ડમાં 1-1 ટેબલ સ્પૂન જેટલું ઈડલીનું બેટર છે ને તે ઉમેરી દેવાનું, જેથી તેમાંથી આપણે સોફ્ટ જાળીદાર ઈડલી બનાવી શકીએ. બધા મોલ્ડમાં ઈડલી બેટર ઉમેરી દીધા પછી બધી પ્લેટને સ્ટેન્ડમાં સેટ કરી લઈશું. અને સેટ કરેલું ઈડલી સ્ટેન્ડ છે ને તે ગરમ થતા સ્ટીમરમાં તળિયે પાણી ઉમેરી તેમાં રાખી દઈએ અને સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દેવાનું. 20 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ઈડલી સ્ટીમ થવા દઈશું. આશરે 20 મિનિટ થઈ ગઈ છે અને ઈડલી સ્ટીમ થવાથી એકદમ સરસ સુગંધ સાથે આપણે ઢાંકણ ખોલી અને અહીં જુઓ ઈડલી સ્ટીમ થઈ સરસ ફૂલી ગઈ છે. આ સ્ટેન્ડ હવે બહાર કાઢી લઈશું અને કિચન સ્ટેન્ડ પર રાખી ઈડલી સ્ટેન્ડ ખોલી બધી પ્લેટ અલગ કરી લેવાની છે. લગભગ 5 મિનિટ ઠંડી થયા પછી પ્લેટમાંથી ઈડલી ચપ્પુ વડે ડીમોલ્ડ કરશું. ડીમોલ્ડ થયેલી ઈડલીને જોઈ શકો છો કે એકદમ જાળીદાર, સોફ્ટ અને ફ્લફી બની છે. અહીં તમે જોયું ને કે પ્રીમિક્સમાંથી કેટલી સોફ્ટ ઇન્સ્ટન્ટ ઈડલી બની અને તૈયાર થાય છે. તો ઈડલી પ્રીમિક્સ એકદમ સહેલાઈથી બનાવવાની રેસીપી આજે મેં તમારી સાથે શેર કરી છે. તો આ રીત તમને કેવી લાગી? ચોક્કસથી બનાવજો અને પછી કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને જેને પણ આ રેસીપી ઉપયોગી હોય ને તેને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ મળતા રહે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.